હવે આપણી વચ્ચે જે યોગેશભાઈ ભટ્ટ ઉપસ્થિત છે, તો યોગેશભાઈ ભટ્ટને હું ઇન્વાઇટ કરીશ કે અહીં આવે અને કાર્યક્રમને અનુરૂપ સંબોધન કરશે. યોગેશભાઈ ભટ્ટ. નમઃ સભાભ્ય સભાપતિ બચ્ચો નમઃ આયસ ઉપર ઉપસ્થિત બહાદુરજી સાહેબ, ચેતનભાઈ, મહેશભાઈ, ડીવી મહેતા સાહેબ, અમારા ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ અંસારી સાહેબ અને આપ સૌ શાળા સંચાલક મિત્રો, શિક્ષક મિત્રો, અર્લી બર્ડ આઈએએસ આ વિચાર સૌપ્રથમ જેમને આવ્યો એમને પણ અભિનંદન પાઠવું છું. વિશેષ નથી કહેતો કે મારો નાનો એવો અનુભવ શેર કરવા માટે ચેતનભાઈની અનુમતિ આપી. એટલે જોતા જોતા એક પ્રમાણપત્ર હાથમાં એવું છે આજે મોબાઈલમાં, ડિજિટલ ટેકનોલોજીમાં, એટલે તમને સમજાઈ જશે. લગભગ હું આમાં તારીખ નથી આપી, પછીની છે 98ની તારીખ છે, આની પહેલાનું છે આ પ્રમાણપત્ર. લગભગ 94 કે 95 માં છે, લગભગ 6ઠું 7મું ભણતો હશું. એબીવીપી એવું એબીવીપી એટલે વિદ્યાર્થી પરિષદની એક પરીક્ષા લેવા પ્રાથમિક શાળા ભણતો હતો ત્યાં, સામાન્ય જ્ઞાનની. એટલે સ્વાભાવિક છે કે પરીક્ષા આપવાનો એવું વિષય, પરીક્ષા આપ એ કે તાલુકા કક્ષાની સ્પર્ધા છે ને એમાં તમારે આવવાનું છે. પછી તાલુકા કક્ષાએ સ્પર્ધા, એ તાલુકા કક્ષાએ સ્પર્ધામાં ગયો એટલે તળાજા તાલુકા. આજે ઘનશ્યામજી સર્વે અમારા મિત્ર છે, એ વખતે એ બી વાંચતા. હવે પછી એને ઓળખ્યો, હું તો કોલેજમાં આવ્યો પછી એને ઓળખતો છું. પરીક્ષા આપી અને જે મને પહેલું એને પ્રમાણપત્ર આપ્યું એ આજે મારી પાસે છે. નાનો એવો શિલ્ડ હતો 20-25 રૂપિયા, આજે તૂટેલી હાલતમાં છે. પછી 9મા ધોરણમાં આવ્યો ત્યારે 9 થી 12ની સ્પર્ધા હોય એમાં પણ પરીક્ષા આપી. 11-12માં આવ્યો ત્યારે અલગ અલગ લેવલે. પછી વિકાસ વર્તુળની બુદ્ધિ પરીક્ષા અમારે લેતો ભાવનગરમાં. અર્લી બર્ડ શું કામ એને હું તમને વાત કહેવા માંગુ છું, આ ઉદાહરણથી પૂરતું છે. પછી તો ચેતન સર કહું યુપીએસસી આપી છે, જીપીએસસી આપી છે, ઘણી બધી. એટલે પછી નિષ્ફળતા નહીં હારમાં હોય એવું નિષ્ફળતા નથી. આવું તો લેક્ચર મારા ઉદાહરણ ઉપર ચેતન સર એટલું કહીએ છે. મેં એકની એક પરીક્ષા 13 વખત આપી છે, જીસેટ અને નેટ મળી, પાસ કરી છે. પછી હવે મને લેક્ચરમાં મળતું હતું તો જોવું નહોતું. આ જ્ઞાન લાઈવના મિત્રો માટે એટલું કહી શકાય, કોઈ પણ ગુજરાતમાં પેપર લેવાનું હોય, કોઈ પણ પરીક્ષા, અને તમારે તરત સોલ્યુશન જોતું હોય તો એમની ચેનલ પહેલી હશે. એટલે ચેતનભાઈ મેં કીધું હતું તમને જોવા મળે, મહેશભાઈ જોવા મળે કોઈ પણ સોલ્યુશન. એટલે ઘણા સમયથી એમની પાસે અનુભવ છે સ્પર્ધાત્મક પરીક્ષાઓ ઉપર કામગીરી કરવાનો. ડીવી સાહેબ એને વિશેષ કહી દીધું બાળકને ક્યારથી આ દિશા તરફ વાળવું જોઈએ. આઈએએસ એવું નથી કે એક હોદ્દો છે, હા ખરેખર તો લોક સેવા આયોગ, સેવા કરવાનું તો માધ્યમ સ્વીકારવું હોય તો આવી હોદ્દા ઉપર આવવું જોઈએ. એ ઘણા બધા યુપીએસસી કરો, જીપીએસસી કરો કાં, પણ એમનું જે વિઝન ઊભું થાય છે, એમનો અભ્યાસક્રમ જ એ ટાઈપનો હોય છે કે જોવાની દ્રષ્ટિ બે સરસ કીધું. એમની પાસે જે વિઝન આવશે બાળક પાસે એ અલગ પ્રકારનું હશે. કાંઈ મેથેમેટિક્સ એટલા માટે નથી શીખવતા કે મેથના દાખલા સરળ આપને આવડી જાય, પણ આપણે ખરેખર દ્રષ્ટિ બ્રહ્માંડને જોવાની ક્યાં સુધી થાય ને એ મેથમાંથી શીખવાનું છે. એટલે રાજકોટની અંદર આવી એક તક આપી છે જ્ઞાન લાઈવના માધ્યમથી. તો સૌ સંચાલક મિત્રો કે આ બાળકો સુધી પહોંચે એ આપણે એમાં એક માધ્યમ થઈએ. एक सरस बधानो कहेवत है, करने से करिश्मा होता है और तब रहमत बारिश होती है. हम तो राह पर लेकर बैठे हैं चिंगारी, जिसका जी चाहे दिया जला दे. એમાં ચિનગારી લઈને આવ્યા છે બંને મિત્રો, તો આપણે પણ એમાં સાથે જોડાઈએ. વિશેષ નહીં કહેતા, અનુભવ પણ સમય થઈ ગયો છે ને આ 2-2.5 કલાકથી તો હું બેઠો છું. એટલે ફરી વખત ખૂબ ખૂબ શુભકામનાઓ હશે.